हेलो फ्रेंड्स, हूँ आरती तमाરું स्वागत करूँ છું મારા કુક સ્ટુડિયોમાં। આજે આપણે બનાવીશું મેક્સિકન રેસીપી એટલે કે મેક્સિકન બરીતો બાઉલ, જે ખૂબ જ ટેસ્ટી બને છે। આ રેસીપી વિશે હું તમને થોડું જણાવી દઉં તો આ રેસીપી આપણે એક બાઉલમાં સર્વ કરીશું। તેમાં સૌપ્રથમ નીચે આપણે રાઈસનું લેયર બનાવીશું, તેના ઉપર આપણે કુક્ડ બીન્સ એટલે કે રાજમા લઈશું, સાથે થોડું ક્રીમ પણ લઈશું અને ઉપર જે સલાડ રાખીશું તેનાથી તો આખી રેસીપીનો લુક અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને આ રેસીપી બનાવવામાં ખૂબ જ ઇઝી છે। તો વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો। કોઈ પણ મહેમાન આવે ત્યારે તમે આ રેસીપી પહેલેથી બનાવેલી હોય તો તમે આરામથી મહેમાન સાથે મજા કરી શકો છો। તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરીએ। તો પહેલાં આપણે રાઈસ બનાવી લઈએ। તો રાઈસ બનાવવા માટે મેં અહીંયા એક મોટા વાસણમાં 4 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું। તેલ સરસ ગરમ થઈ ગયું એટલે તેમાં 2 ચમચી લસણ અને મરચાં ચોપ કરેલા છે તે એડ કરી દીધા। તો લસણ અને મરચાંને સારી રીતે આપણે 20 થી 25 સેકન્ડ માટે એકદમ સરસ સાતળી લઈએ। તો ત્યારબાદ તેમાં આપણે બારીક કાપેલી ડુંગળી એડ કરી દઈએ। તો 3 થી 4 ડુંગળી મેં લીધી છે, જેને બારીક કાપી અને સારી રીતે આપણે સોતે કરી લઈએ। તો લગભગ 2 મિનિટ જેવું આપણે સાતળી લઈએ। તેમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈએ અને ડુંગળીને સારી રીતે સાતળી લઈએ। 2 મિનિટ પછી હવે તેમાં આપણે બારીક કાપેલી ફણસી એડ કરી દઈએ। તો અહીંયા 1/4 કપ જેટલી ફણસીનો મેં ઉપયોગ કર્યો છે। તો ફણસીને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ અને ફરીથી 1 થી 2 મિનિટ માટે ફણસીને પણ સાતળી લઈએ। તો આ બધું સાતળતી વખતે આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું। તો લગભગ 2 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે। તો હવે તેમાં આપણે કેપ્સિકમ એડ કરી દઈએ। અહીંયા મેં લીલા, પીળા અને લાલ કેપ્સિકમનો ઉપયોગ કર્યો છે। તો આશરે 1 મોટો કપ ભરાય એટલો કેપ્સિકમ છે। જો તમારી પાસે લાલ અને પીળા કેપ્સિકમ ન હોય તો તમારે એકલા લીલા કેપ્સિકમનો ઉપયોગ કરવો। કેપ્સિકમના ભાગનું નમક એડ કરી દઈએ અને ફરીથી આપણે 2 મિનિટ માટે સાતળી લઈએ। કેપ્સિકમને ઓવરકુક નથી કરવાના, થોડો ક્રન્ચી ટેસ્ટ રહે તેવા કરવાના છે। હવે તેમાં આપણે 2 ચમચી ચીલી ફ્લેક્સ એડ કરી દઈએ, સાથે આપણે અડધી ચમચી મરી પાવડર એડ કરી દઈએ। બધું જ એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે। સાથે આપણે 8 થી 10 ચમચી જેટલો ટોમેટો કેચઅપ એડ કરી દઈએ। બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈએ। તો એકદમ સારી રીતે બધી જ વસ્તુ મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે બાફેલો ભાત એડ કરી દઈશું। 80 થી 90% જેટલો બાફેલો ભાત છે, નમક નાખી અને મેં પહેલેથી જ બાફીને રાખી દીધો તો તે એડ કરી દઈએ। આ રેસીપી હું 18 થી 20 લોકો માટે બનાવી રહી છું એટલે ભાતની ક્વોન્ટિટી વધારે છે। તો બધું જ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને આપણો ભાત બનીને એકદમ સરસ તૈયાર છે। હવે ઉપર બારીક કાપેલા ધાણા ભાજી એડ કરી દઈએ। જો તમારી પાસે લીલા કાંદા હોય તો તે પણ એડ કરી દેવા। તો આપણા રાઈસ બનીને તૈયાર છે। હવે આપણે રાજમા બનાવી લઈએ। તો રાજમા બનાવવા માટે મેં એક પોળા વાસણમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું। તેલ ગરમ થાય એટલે તેમાં આપણે 3 ચમચી લસણ અને મરચાં ચોપ કરેલા છે તે એડ કરી દઈએ અને 20 થી 25 સેકન્ડ માટે આપણે સારી રીતે સાતળી લઈએ। તો 20 થી 25 સેકન્ડ થઈ ગઈ છે। તો હવે તેમાં આપણે ડુંગળી એડ કરી દઈએ। અહીંયા મેં 3 નંગ ડુંગળી લીધી છે, જેને લાંબી કટ કરીને લીધી છે। તો ડુંગળીને પણ આપણે 2 મિનિટ માટે સારી રીતે સાતળી લઈએ। તો ડુંગળીનો થોડો કલર ચેન્જ થઈ ગયો છે। તો હવે તેમાં આપણે ડુંગળીના ભાગનું નમક એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી દઈએ। હવે તેમાં આપણે બારીક કાપેલા કેપ્સિકમ એડ કરી દઈશું। અહીંયા મેં એકલા ગ્રીન કેપ્સિકમનો ઉપયોગ કર્યો છે। તો કેપ્સિકમને આપણે ચોરસ કટ કરીને લીધા છે। તો 1 કપ જેટલા કેપ્સિકમ એડ કરી દીધા છે। તો કેપ્સિકમનો આપણે ક્રન્ચી રહે તેવું જ કરવાનું છે। સાથે આપણે 2 મીડિયમ સાઇઝના ટમેટાં કટ કરીને એડ કરી દઈએ। ટમેટાને એકદમ બારીક ચોપ કરીને લેવાના છે। બધી જ
વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈએ અને ટમેટાં એકદમ સરસ પોચા થઈ જાય ત્યાં સુધી આપણે ટામેટાને સાતળીશું। તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું। હવે તેમાં આપણે 2 ચમચી રેડ ચીલી ફ્લેક્સ એડ કરી દઈએ, સાથે અડધી ચમચી મરી પાવડર એડ કરી દઈએ અને 10 થી 12 ચમચી જેટલો ટોમેટો કેચઅપ એડ કરી દઈએ। બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ। તો સુગંધ પણ ખૂબ જ સરસ આવી રહી છે। તો આપણા રાજમાની ગ્રેવી એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે। ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું છે। હવે તેમાં આપણે બાફેલા રાજમા એડ કરી દઈએ। તો આ રાજમાને મેં 5 કલાક માટે પાણીમાં પલાળી દીધા હતા અને નમક નાખી અને બાફી લીધેલા છે। તો હવે રાજમાને પણ એકદમ સરસ ગ્રેવી સાથે મિક્સ કરી દઈએ। તો ફ્રેન્ડ્સ, આ રેસીપી ખૂબ જ ટેસ્ટી બને છે। કોઈ પણ મહેમાન આવે ત્યારે તમે પહેલેથી બનાવી અને મૂકી દો તો તમે મહેમાન આવે ત્યારે સર્વ કરવાનું જ બાકી રહે છે। તો બનાવવામાં પણ ખૂબ જ ઇઝી છે અને સુપર ટેસ્ટી બને છે। તો એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો। વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો। ઉપરથી ધાણા ભાજી એડ કરી દઈએ। તો આપણા રાજમા એકદમ સરસ બનીને તૈયાર છે। તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ। હવે આપણે સરસ ક્રીમ બનાવી દઈએ। તો ક્રીમ બનાવવા માટે મેં 1 લીટર અહીંયા અમૂલનું ક્રીમ આવે છે જે ફ્રેશ ક્રીમ તે લીધેલું છે। જો તમારી પાસે ફ્રેશ ક્રીમ ન હોય તો તમે દહીંનો ઉપયોગ કરી શકો છો। તો દહીંમાંથી પાણી એકદમ સરસ કાઢી લેવાનું, પછી જે તેનો ઉપયોગ કરવાનો। તેમાં સ્વાદ પ્રમાણે નમક, અડધી ચમચી જેટલું નમક એડ કર્યું છે, સાથે 3 મોટા લીંબુનો રસ એડ કર્યો છે। તો એકદમ સરસ મિક્સ કરી દઈએ। તો એકદમ સરસ આપણું ક્રીમ બનીને તૈયાર છે। ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ક્રીમ પણ એકદમ સરસ બની ગયું છે। આ ક્રીમ બની જાય એટલે આપણે 2 કલાક માટે ફ્રીઝમાં મૂકી દઈશું। તો હવે આપણે સલાડ રેડી કરીએ, એટલે કે સાલ્સા રેડી કરીએ। તો તેના માટે અહીંયા મેં 5 થી 6 નંગ ડુંગળીને એકદમ બારીક કાપીને લીધી છે। તેમાં 3 નંગ ટમેટાં લીધા છે એકદમ બારીક કાપીને, અને 1 મોટું કેપ્સિકમ બારીક કાપેલું લીધેલું છે। સાથે તેમાં આપણે ધાણા ભાજી એડ કરી દઈએ। તો અહીંયા મેં ધાણા ભાજીનો થોડો વધારે ઉપયોગ કર્યો છે। તમે સ્વાદ પ્રમાણે કોઈ પણ સલાડ વધારે કે ઓછું કરી શકો છો। હવે તેમાં સ્વાદ પ્રમાણે નમક, અડધી ચમચી મરી પાવડર અને 5 થી 6 ચમચી જેટલો ટોમેટો કેચઅપ એડ કરી દઈએ અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ। તો ફ્રેન્ડ્સ, આ સાલ્સાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। તો આ સાલ્સાને આપણે વધારે વહેલું નથી બનાવવાનું, સર્વ કરવાના 15 થી 20 મિનિટ પહેલાં બનાવી લેવાનું છે। તો એકદમ સરસ આપણું સલાડ રેડી છે। તો ચાલો હવે આપણે બરીતો બોલ સેટ કરીએ। તો તેના માટે એક બાઉલમાં મેં નીચે રાઈસ લીધો છે। તો પહેલું પડ આપણે રાઈસનું બનાવીએ। તો રાઈસને એકદમ સારી રીતે સ્પ્રેડ કરી લીધા છે। હવે તેના ઉપર હું રાજમા એડ કરી દઉં છું। રાજમાને પણ એકદમ સારી રીતે આપણે ફેલાવી દઈએ। તો રાજમા પણ એકદમ સારી રીતે ફેલાવી દીધા છે। તો ઉપર હવે આપણે દહીં એડ કરી દઈએ, એટલે કે આપણે તો ફ્રેશ ક્રીમનો ઉપયોગ કર્યો છે એટલે ફ્રેશ ક્રીમ એડ કરી દઈએ અને ઉપર આપણે સલાડ એડ કરી દઈએ। તો આવી રીતે આપણે એકદમ સરસ લેયર બનાવવાના છે। તો આ સલાડથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। અને ઉપર આપણે 3 થી 4 નાચોસ કટ કરીને એડ કરી દઈએ। બારીક કાપેલી ધાણા ભાજીથી ગાર્નિશ કરી દઈએ। તો ફ્રેન્ડ્સ, એકદમ સરસ આપણું ખૂબ જ ટેસ્ટી એવું બરીતો બાઉલ બનીને તૈયાર છે। આઈ હોપ કે આજની મારી રેસીપી તમને ખૂબ પસંદ આવી હશે। તો વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીએ નવી રેસીપી સાથે।